નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, પાઠક સ્કૂલ અમરેલી વતી આપની સમક્ષ ફરી વખત ધોરણ 12 મેથેમેટિક્સના જેડબલઈના પ્રશ્નો લઈને ઉપસ્થિત છું. મિત્રો, આપણે જૂના વિડીયોમાં સંકલન વાળા પ્રકરણના અગત્યના સૂત્રો અને છેલ્લા વિડીયોમાં એના અગત્યના અમુક જેડબલઈમાં પૂછાઈ શકે તેવા દાખલા જોઈ ગયા. આજે પણ કેટલાક અગત્યના એમસીક્યુ જે 4 ગુણમાં પૂછાઈ શકે તેવા હોય તે આપણે સમજીશું. તો નંબર 1, ઇન્ટિગ્રેશન cos 2x cos 2θ cos x cos θ dx. મતલબ કે આ આખા ગુણોત્તરનું x ની સાપેક્ષે સંકલન કરવાનું છે. હવે એમાં એક ચલ થીટા છે અને એક છે x, પણ સંકલન x ની સાપેક્ષે કરવાનું હોવાથી થીટા અહીંયા પ્રશ્નમાં અચળ ગણાશે, એનું ડાયરેક્ટ સંકલન થશે નહીં. તો શરૂઆત કરતા cos 2x નો નિત્યસમ મુજબ સૂત્ર મુજબ 2 cos square x minus 1 અને cos 2θ નિત્યસમ મુજબ 2 cos square θ minus 1, પણ આગળ માઈનસ નિશાની હોવાથી 2 cos square માઈનસ થશે અને 1 થશે પ્લસ છે એમને cos x minus cos θ dx. 1 1 કેન્સલ થતા અને 2 બંનેમાંથી કોમન લેતા કૌંસમાં cos square x minus cos square θ છેદમાં cos x minus cos θ. હવે આનો ધોરણ 9 ના નિત્યસમ x square minus y square ની જેમ અવયવ પાડતા x minus y x plus y, તો માઈનસ વાળો અવયવ છેદ સાથે કેન્સલ થશે અને પ્લસ વાળો એક જ અવયવ અહીંયા આગળ વધશે. હવે આનું સંકલન છૂટું પાડતા cos x નું સૂત્ર મુજબ સંકલન થશે sin x અને cos θ અચળ ગણાશે, સંકલનની બહાર આવી જાય. તો એની સાથે ગુણાકારમાં આપણે સમજી શકીએ, એક દરેકની સાથે ગુણેલો હોય છે, તો 1 નું સંકલન થશે x, મતલબ કે x cos θ plus c. નંબર 2, ઇન્ટિગ્રેશન dx ના છેદમાં sin x minus a into sin x minus b નું સંકલન મેળવો. તો અહીંયા આગળ આપણે જોઈ શકીએ છીએ કે ss પ્રકારનું અહીંયા આગળ સૂત્ર છે, સમીકરણ. તો આપણે અહીંયા આગળ ગોઠવણી થોડીક વિચારવી પડશે કે sin કૌંસમાં x plus y અથવા x minus y નું સૂત્ર છે sin x cos y plus or minus cos x sin y. તો અહીંયા આગળ એવી ગોઠવણી કરવા માટે અંશ અને છેદને sin b minus a sin b minus a વડે ગુણતા ભાગતા. તો અહીંયા રહેશે 1 sin b minus a. અહીંયા કૌંસની અંદર b minus a વાળા પદની ગોઠવણી કરતા એક x ઉમેરતા એક x બાદ કરતા. તો x ઉમેરતા થશે x minus a, પછી એક x બાદ કરો minus x અને b નો b છેદ m sin x minus a sin x minus b. હવે અહીંયા આપણે જૂથ બનાવીએ જે નીચે કૌંસમાં જે રીતની ગોઠવણી છે x minus b, તો ઉપર પણ એ રીતની ગોઠવણી કરતા x minus a અલગ, આ બેમાંથી માઈનસ નિશાની કોમન લેતા માઈનસ કૌંસમાં x minus b. આ રીતના પદની ગોઠવણી અહીંયા આગળ થશે. છેદ એમને રહેશે sin x minus a sin x minus b. હવે આ જે પહેલો કૌંસ છે x minus a એને આપણે x ગણીએ આખાને સૂત્ર મુજબ, બીજા કૌંસને y ગણીએ તો આ સૂત્ર બને છે sin x minus y. તો sin x cos y minus cos x sin y મુજબ એનું સાદું રૂપ આપતા sin પહેલો કૌંસ cos બીજો કૌંસ માઈનસ નું માઈનસ cos પહેલો કૌંસ sin બીજો કૌંસ છે એનો m dx. હવે આ છે અંશમાં રહેલા બંને પદોને અલગ અલગ આપતા sin x minus a sin x minus a કેન્સલ થશે, cos x minus b upon sin x minus b થશે cot x minus b. તે રીતે બીજા પદના છેદમાં આપતા cos x minus a sin x minus a થશે cot x minus a sin x minus b sin x minus b કેન્સલ. તો cot x નું સંકલન આપણે જાણીએ છીએ log mod sin x. તો એ મુજબ સૂત્રનો ઉપયોગ કરતા 1 sin b minus a એમને અચળ પદ છે, કૌંસમાં cot x minus b નું સંકલન log mod sin x minus b
-2 માઈનસ cot x માઈનસ a નું સંકલન log mod sin x માઈનસ a પ્લસ c. હવે લઘુગણકમાં આપણે મૂળભૂત નિયમ જાણીએ છીએ કે જ્યારે લઘુગણકોની બાદબાકી હોય ત્યારે બે પદોના ભાગાકાર સ્વરૂપે દર્શાવી શકાય છે અને લઘુગણકમાં જો સરવાળો હોય તો બે પદોના ગુણાકાર સ્વરૂપે આપણે એને દર્શાવી શકીએ છીએ. તો અહીંયા આગળ log x log y બરાબર log x y એ રીતે log sin x b છેદમાં sin x a પ્લસ અચળ પદ. તો આ રીતે થશે એનું સાદું. મતલબ કે જ્યાં પણ આવી રીતે જરૂરી જણાય ત્યાં પદોને વધારાના પદને ગુણી ભાગીને અથવા ઉમેરી બાદ કરીને જરૂરી જોઈતી ગોઠવણીઓ મેળવી અને આપણે આખા પ્રશ્નને સરળ બનાવી શકીએ છીએ. ત્યારબાદ નંબર 3 અગત્યનો દાખલો tan ઇન્વર્સ કૌંસમાં √x dx બરાબર કેટલા નું મૂલ્ય મેળવો. તો અહીંયા આગળ સૌથી પહેલા આદેશથી શરૂઆત કરીએ. √x બરાબર ધારો કે t આદેશ લેતા બે બાજુ વર્ગ કરતા x બરાબર t2. હવે બંને બાજુ વિકલન કરતા x નું વિકલન dx t2 નું વિકલન 2t dt કારણ કે અહીંયા t ની સાપેક્ષે વિકલન કર્યું એટલે dt. તો હવે આ બધા મૂલ્યો આમાં મૂકીએ તો I integration tan inverse √x ની જગ્યાએ t એટલે કે tan inverse t પછી dx નું મૂલ્ય છે 2t dt. તો 2t dt પદોને આ રીતે ગોઠવીને લખવા ક્રમમાં. હવે અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે t ચલવાળા બે વિધેયો એક બહુપદી વિધેય એક પ્રતિવિધેય ત્રિકોણમિતિનું બંને ગુણાકારના સંબંધમાં છે. તો બે પદો કે બે કરતા વધારે પદો જ્યારે એકબીજા સાથે ગુણાકારમાં આવેલા હોય અને એનું સંકલન કરવું હોય તો એના માટે આપણે જાણીએ છીએ કે ખંડશઃ સંકલનનો નિયમ લિયાટ પ્રમાણે લિયાટ પ્રમાણે ક્રમમાં u અને v ની પસંદગી કરવામાં આવે છે. l એટલે લઘુગણક લોગેરિધમ ફંક્શન, I for inverse એટલે કે ત્રિકોણમિતિય પ્રતિવિધેયો, a for algebraic functions એટલે કે બહુપદીઓ, t for trigonometric functions એટલે કે ત્રિકોણમિતિય વિધેયો અને e for exponentials ચરઘાતાંકીય વિધેયો. તો અહીંયા બે વિધેયો આપણી પાસે ગુણાકારમાં છે. એક છે બહુપદી વિધેય, એક કારણવાળું સુરેખ બહુપદી છે. તો આ છે પ્રતિવિધેય. તો આનો ક્રમ પહેલા હોવાથી આને આપણે લઈશું u તરીકે અને આને લઈશું આપણે v તરીકે. હવે ખંડશઃ સંકલનનું સૂત્ર કે ઇન્ટિગ્રેશન u v dx હોય તો u ઇન્ટિગ્રેશન v dx અથવા dt અહીંયા t ચલ હોવાથી માઈનસ ઇન્ટિગ્રેશન du dx એટલે કે u dash પ્રથમ વિકલિત ઇન્ટુ v dt. તો આ સૂત્ર મુજબ હવે આપણે આમાં કિંમત મૂકીશું 2 કૌંસમાં u છે tan ઇન્વર્સ t. હવે v એટલે કે t નું સંકલન છે t2/2 માઈનસ હવે ઇન્ટિગ્રેશન u dash tan ઇન્વર્સ t નું વિકલન 1/1 t2 અને v નું સંકલન થશે t2/2 dt. હવે કૌંસને ખોલી નાખતા બે કેન્સલ થશે તો t2 tan ઇન્વર્સ t માઈનસ અહીંયા પણ બે કેન્સલ થશે t2/1 t2. હવે t2 ની સાદુરૂપ આપવા માટે છેદ જેવી ગોઠવણી કરી એક ઉમેરો અને એક બાદ તો 1 t2 1 છેદ એનો m 1 t2 dt. તો t2 tan inverse t માઈનસ ઇન્ટિગ્રેશન છેદ અલગ આપતા આ ગુણોત્તર થઈ જશે 1 નિશાની માઈનસ 1/1 t2 કૌંસ પૂરો dt. અહીંયા આગળ પદ t2 tan inverse t માઈનસ હવે સંકલન કરી અને સાથે સાથે કૌંસ પણ ખોલતા આ ધન પદ થઈ જશે ઋણ ઘનનું સંકલન t એટલે કે ટોટલ માઈનસ t. આનું સંકલન થશે tan inverse t માઈનસ પ્લસ tan inverse t. હવે જે રીતે આદેશ આપણે લીધો છે ત્યાંથી t ના જગ્યાએ x ચલ વાળા એના મૂલ્યો પાછા મૂકતા t2 એટલે કે x tan inverse t એટલે કે tan inverse √x એક પદ થશે પહેલું
t એટલે કે માઈનસ રૂટ x આવ્યું. ત્યારબાદ tan ઇન્વર્સ t એટલે કે tan ઇન્વર્સ રૂટ x. જો પ્રથમ પદ થયું હતું x tan ઇન્વર્સ રૂટ x, આ થયું ખાલી tan ઇન્વર્સ રૂટ x. બંનેમાંથી tan ઇન્વર્સ રૂટ x કોમન લેતા આમાંથી x અને આમાંથી 1 થઈ જશે x plus 1 tan ઇન્વર્સ રૂટ x minus રૂટ x plus c. તો આવી રીતે છેક સુધી એનું સાદુરૂપ આપવામાં આવે છે. ત્યારબાદ નંબર 4 ઇન્ટિગ્રેશન x raised to 9 છેદમાં 4x² plus 1 raised to 6 dx નું મૂલ્ય મેળવો. તો I is equal to integration અંશ એમને રહેશે x ની 9 ઘાત છેદમાં આ કૌંસમાંથી x² કોમન કાઢી લેતા, તો 4x² માંથી x² કોમન કાઢી લઈએ તો વધે ખાલી 4. 1 પાસે x² નથી છતાં પણ x² કોમન કાઢીએ મતલબ કે x² વડે ગુણ્યા બાકી, તો આ થશે 1/x² કૌંસ પૂરો એની 6 ઘાત m. હવે આ x² ને કૌંસની બહાર લાવીએ એટલે 6 ઘાત એની આપવી પડશે. તો ઘાતની ઘાત હોય તો ઘાતોનો ગુણાકાર થઈ 6 દુને x ની 12 ઘાત થશે અંશ એમને x ની 6 દુ 12 ઘાત અને આખા કૌંસની 6 ઘાત. હવે x ની 9 ઘાતો અહીંયા ઉપર નીચે કેન્સલ થઈ અને અંશમાં 1 છેદમાં x નો ઘન બનશે. હવે આપણે અહીંયા પણ આદેશ લઈને આગળ વધીએ કે 4 + 1/x² બરાબર ધારો કે t આદેશ છે. બંને બાજુ એનું વિકલન કરતા ડાબી બાજુ x ની સાપેક્ષે જમણી બાજુ t ની સાપેક્ષે, તો 4 નું વિકલન x ની સાપેક્ષે અચળ હોવાથી 0. 1/x² એટલે કે x ની -2 ઘાત નું વિકલન થશે x ની -3 ઘાત -2 આગળ જે ઘાત હોય તે આગળ આવી જાય, x ની n ઘાત નું વિકલન થાય n ગુણ્યા x ની n - 1 ઘાત હોય એના કરતા 1 ઘાત ઓછી. તો x ની -2 ઘાત જે આ છે એમાં -2 આગળ આવશે અને x ની થઈ જશે -3 ઘાત, મતલબ કે -2 ના છેદમાં x નો ઘન dx બરાબર t નું t ની સાપેક્ષે વિકલન dt. પરંતુ આપણી પાસે તો ખાલી 9 ઘાતો બાદ થતા છેદમાં x નો ઘન છે આ રીતે, પણ અંશમાં -2 આવો હોવો જોઈએ એવો છે નહીં, તો -2 વડે ગુણતા ભાગતા -2 વડે ભાગતા -2 વડે ગુણતા અને બાકીનું પદ એમને x ની 3 ઘાત જે વધી છે અને કૌંસ એનો m dx. હવે આદેશ ઉપરથી બધા મૂલ્યો મૂકીએ તો -1/2 આ ગુણોત્તરનું મૂલ્ય છે dt જે અહીંયા આપેલ છે અને આ કૌંસ બરાબર આપણે t ધારેલો છે તો t ની 6 ઘાત. t ની 6 ઘાત છેદમાં છે જેને અંશમાં લાવતા t ની -6 ઘાત થશે. હવે એનું સંકલન કરતા t ની જે ઘાત હશે તેમાં 1 નો વધારો અને વધારો થયેલી જેટલી ઘાત હશે એ આવશે છેદમાં. તો -1/2 ઇન્ટિગ્રેશન dt/t6 નું સંકલન થશે -1/2 t ની જે -6 ઘાત હતી હવે t ની -6 + 1 એટલે કે -5 ઘાત છેદમાં -5 + c. t નું મૂલ્ય આદેશ પરથી પાછો મૂકતા -1/2 into t એટલે કે 4 + 1/x² raised to -5. હવે અહીંયા જે -5 છે એ 2 વડે ગુણાશે છેદનો ગુણાકાર પ્લસ 1/10. t નું મૂલ્ય 4 + 1/x² ની -5 ઘાત plus c. તો આ રીતના આદેશો લઈને આપણે યોગ્ય આદેશ લઈને દાખલાઓ ફટાફટ ઉકેલી શકીએ છીએ. આજનું પ્રેક્ટિસ વર્ક મિત્રો, ઇન્ટિગ્રેશન x³/x + 1 dx બરાબર કેટલા થશે? તો આના 4 ઓપ્શન આપવામાં આવ્યા છે જેમાં d એનો સાચો આન્સર છે. ત્યાં સુધી પહોંચવા માટે આને આપણે છેદની જેમ અંશની ગોઠવણી કરશું. છેદમાં છે x + 1, ઉપર એવો પદ બનાવવા માટે x ના ઘનની સાથે એક ઉમેરી અને એક બાદ કરવો, તો એક કૌંસ પાસે x³ + 1 અને કૌંસની બહાર રહેશે -1. તો
જે કાઉન્સ બનશે ઉપર x³ + 1 એનું ધોરણ 9 ના નિત્યસમ a ઘન + b ઘન મુજબ સાદુરૂપ આપવાનું a ઘન + b ઘન બરાબર પહેલા કૌંસમાં a + b બીજા કૌંસમાં a² - ab + b². તે મુજબ વિસ્તરણ કરી અને બંનેને છેદ અલગ અલગ આપતા ત્યારબાદ આખું સમીકરણ સિમ્પલ થઈ જશે અને એનું સીધું સૂત્ર મુજબ સંકલન કરતા આપણને આ જવાબ મળી શકશે. તો મિત્રો આ સાથે આટલું જ. આપ સૌ ઘરે રહો, સુરક્ષિત રહો. નમસ્કાર.